સ્વાગત છે તમારું મારી ચેનલમાં. કેમ છો બધા? તો આજે હું તમારી જોડે એક રેસીપી શેર કરું છું, મકાઈ અને કેપ્સિકમની રેસીપી. આ મકાઈના દાણા છે, આ મેં ફ્રોઝન કરીને રાખેલા હતા. આ મેં કેપ્સિકમના આ રીતે ટુકડા કરી લીધા છે. આ ડુંગળી લઈ લીધી છે, મેં આ રીતે આના ટુકડા કરી લીધા છે. એક ટામેટાના ટુકડા કરી લીધા છે. ગાયનું દૂધ હતું એનું મેં આ રીતે પનીર બનાવ્યું છે. બહુ બફાવા નથી દીધું, થોડું લીંબુનું પાણી નાખીને આ રીતે ફાડી લીધું છે. આનાથી ક્રીમી જેવો આપણું શાક બનીને તૈયાર થશે. કડાઈ ગરમ થવા મૂકી દીધી છે. આપણે એમાં તેલ નાખી દઈએ. થોડી આપણે લસણની કળીઓ નાખી દઈએ. ચપટી જીરું નાખી દઈએ. કાંદા નાખી દઈએ. એકાદ મિનિટ કાંદાને સાતળી અને હવે આપણે અંદર કેપ્સિકમ નાખી દઈએ. મિક્સ કરી લઈએ. હવે આને ગેસ ફાસ્ટ કરીને 2-3 વખત આપણે સારી રીતે મિક્સ કરી દઈએ. ગેસ ફાસ્ટ કરી દીધો છે. મકાઈ મેં ફ્રીઝરમાં મૂકી હતી એટલે બરફ જેવી જામી ગઈ હતી, તો મેં એમાં થોડું પાણી નાખીને આ રીતે મૂકી રાખી છે. થોડોક બરફ અંદરથી ઓગળી જાય. ચપટી મીઠું નાખી દઈએ. મરચાં થોડા બફાઈ ગયા છે, તો હવે આપણે આમાં મકાઈ નાખી દઈએ. મિક્સ કરી દઈએ સારી રીતે. હવે થોડી વાર ઢાંકી દઈએ. સારી રીતે આમાં વરાળ આવી ગઈ છે. હવે આપણે આની અંદર ટામેટાં નાખી દઈએ. મરચાંનો કલર પણ બદલી ગયો છે અને મકાઈ પણ થોડી બફાઈ ગઈ છે. ટામેટાં નાખી દઈએ. મિક્સ કરી દઈએ. હજી આને ઢાંકીને 2 થી 3 મિનિટ સુધી કૂક થવા દઈએ. હા, કૂક થઈ ગયું છે. હવે આપણે આની અંદર બાકીના મસાલા પણ નાખી દઈએ. ટામેટાં પણ સારી રીતે બફાઈ ગયા છે, તમે જોઈ શકો છો. કેપ્સિકમ પણ બફાઈ ગયા છે. મકાઈ પણ આપણી બફાઈ ગઈ છે. સૌથી પહેલાં આપણે આની અંદર ધાણા જીરું પાવડર નાખી દઈએ. 2 ચમચી જેટલો મિક્સ કરી દઈએ. અડધી ચમચી હળદર નાખી દઈએ. મિક્સ કરી દઈએ. એક ચમચી કાશ્મીરી લાલ મરચું નાખી દઈએ. મિક્સ કરી દઈએ આને પણ. એક પછી એક બધા મસાલા મેં નાખ્યા એવી રીતે નાખતું જવું અને મિક્સ કરતું જવું, એકસાથે નથી નાખવાના. મેગી મેજિક મસાલો નાખી દઈએ. 1 ચમચી જેટલો લીધો છે. મિક્સ કરી દઈએ. ઘરે બનાવેલું પનીર નાખી દઈએ. એને પણ મિક્સ કરી દઈએ. મીઠું મેં હજી નાખ્યું નથી, કેમ કે મેગી મેજિક મસાલામાં મીઠું હોય છે અને આપણે કેપ્સિકમ સાતળતી વખતે પણ થોડું મીઠું નાખેલું છે. એટલે આ બધું મિક્સ કર્યા પછી ટેસ્ટ કરી અને પછી જ મીઠું નાખવાનું છે. આ દહીં છે, ઘરનું દહીં છે, મોળું 1 થી 1.5 ચમચી જેટલું છે, એ પણ નાખી દઈએ. એને પણ સારી રીતે મિક્સ કરી દઈએ. મીઠું મેં ચેક કરી લીધું છે. ચપટી મીઠાની જરૂર છે, થોડું ઉપરથી નાખી દઈએ અને મિક્સ કરી દઈએ.
2 ચમચી જેટલું પાણી નાખી દઈએ. પાણી નાખીને મિક્સ કરી દીધું છે. હવે આપણે આને ઢાંકીને તેલ છૂટું પડી જાય ત્યાં સુધી ચડવા દઈએ. તેલ છૂટું પડી ગયું છે. ઉપરથી થોડી આ રીતે કસૂરી મેથી નાખી દઈએ. મારા બધા જ શાકમાં કસૂરી મેથી હોય જ છે, એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. એટલે છે ને ચટાકેદાર અને જોઈને જ ખાવાનું મન થઈ જાય એવું. તમે પણ આ બનાવજો અને કમેન્ટમાં જરૂરથી જણાવજો કે કેવું બન્યું છે. હવે આપણે ઉપરથી થોડી ધાણા ભાજી નાખી દઈએ. તો અમે ગેસ પરથી ઉતારી લીધું છે. આપણું કેપ્સિકમ અને મકાઈનું શાક બનીને તૈયાર છે. તમને કેવી લાગી મારી આ રેસીપી? જો ગમી હોય તો લાઈક કરી દેજો અને મારી ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.